આપણે પ્રેસ રિપોર્ટ્સ ચેક કરી રહ્યા છીએ એમાં એક્સિડન્ટ રિપોર્ટ કર્યો એટલે કે રોડ એક્સિડન્ટ્સમાં કેવી રીતે રિપોર્ટ્સ લખી શકાય એની વાત કરી. એટલે અગત્યના મુદ્દાઓની આપણે સમજૂતી મેળવી કે હેડિંગ આપવાનું છે, સબટાઇટલ તમે આપી શકો છો, ડાબી બાજુએ જે રિપોર્ટ્સ આપે છે એ એજન્સીનું કે રિપોર્ટરનું નામ લખવાનું છે અને રાઈટ સાઈડ એ પ્લેસ અને ડેટ મેન્શન કરવાનું. ફર્સ્ટ પેરેગ્રાફ છે એ સમરી આપવાની છે, એટલે કે WH ક્વેશ્ચન્સને તમારે એકદમ ટૂંકમાં એક પેરેગ્રાફમાં વર્ણવવાના છે. આ પેરેગ્રાફ કોઈ વખતે એક લાઇનનો પણ હોઈ શકે, કોઈ વખતે 8 થી 10 લાઇનનો પણ હોઈ શકે, ડિપેન્ડ્સ કે કેવા પ્રકારનો એ રિપોર્ટ છે અને કેટલું એમાં કન્ટેન્ટ રહેલું છે. આ પછી જે દરેક ઘટનાઓ છે એ જાણે આંખ સામે બનતી હોય એવી રીતે આપણે નેરેશન કરવાનું છે. એટલે કે WH ક્વેશ્ચન્સ જે મેન્શન કરેલા છે એ દરેકને તમે ન્યાય આપો અને અંતમાં એનું સમાપન કરો. જે ઘટનાઓ બની છે તો એમાં નજરે બનેલા બનાવો એ કોઈએ તો જોયા છે, તો એમના નિવેદનો કોટેશનમાં મૂકી શકાય. અગત્યના લોકો છે સ્થળ ઉપર, હોસ્પિટલ્સ જાય એની વાતચીત કરી શકાય. સાથે સાથે પોલીસના રૂલની પણ આપણે ચર્ચા કરી છે. અને એ રીતે આ આખો રિપોર્ટ જ્યારે સરકાર પાસે વિગતો પહોંચે ત્યારે એમનું શું રિએક્શન છે એ પણ આપણે કહેવું જોઈએ. તો આ વાત રોડ એક્સિડન્ટની હતી. પેટર્ન આ છે, આપણે બીજા રિપોર્ટ્સ કરીએ અને સાથે સાથે સમજૂતી પણ મેળવીએ કે કેવી રીતે એ કામ થઈ શકે. આજે જે આપણે રિપોર્ટ તૈયાર કરવો છે એ કોઈ વિમાન દુર્ઘટના, એરલાઇન ક્રેશ્ડ, તો કેવી રીતે લખી શકાય, એમાં શું હોઈ શકે. એમાં આપણે એવું નથી દેખાડવાનું કે કોઈ બે વિમાનો સામસામે અથડાઈ ગયા. હા, કોઈ રેર ચાન્સીસમાં એવું બનેલું પણ છે, પણ રોડ એક્સિડન્ટ અને રેલવે એક્સિડન્ટ એના કરતાં આ જુદા હોય, એના કારણો જુદા હોય. તો કોઈ એરપ્લેન હેઝ ક્રેશ્ડ, વોટ કેન બી ધી હેડિંગ, હાઉ ઇટ એટ્રેક્ટ્સ અસ. તો આવું કંઈક હેડિંગ આઈ હેવ ગિવન. અન ઇન્ડિયન એરલાઇનર crashed near Srinagar, 85 died. નેચરલી કોઈ મોટું વિમાન હોય તો મૃતાંક એ વધારે હોય, પણ હેડલાઇન આપણને દર્શાવે છે કે કયું વિમાન છે, ક્યાંય એ તૂટી પડ્યું છે, દુર્ઘટના ક્યાં બની છે અને એમાં કેટલા લોકોને હાનિ પહોંચી છે અથવા તો મૃત્યુ પામ્યા છે. તો an Indian airliner crashed near Srinagar, 85 died. PTI, Press Trust of India, ન્યૂઝ એજન્સીનું નામ છે. 7 મે શ્રીનગર. તો ડેટ લખેલી છે, પ્લેસ લખેલું છે. આ રિપોર્ટમાં જો તમારી પાસે ટેક્સ્ટ બુક હોય તો તમે જોઈ શકશો કે આપણે જે થિયરી આપી કે લેફ્ટ સાઈડ ન્યૂઝ એજન્સીનું નામ લખવું, રિપોર્ટરનું નામ લખવું અને જમણી બાજુએ પ્લેસ ને ડેટ લખવી. અહીંયા આપણે બરાબર સેન્ટરમાં લખેલું છે. એટલે મેં અગાઉ પણ તમને કહ્યું એમ કે દરેક ન્યૂઝપેપરની પોતાની એક પોલિસી હોય, તો એ પ્રમાણે ચાલતા હોય. એટલે શક્ય છે કે તમને જે મેં થિયરી શીખવી છે એમ ન પણ હોય. એટલે હું ધ્યાન દોરું છું કે બેઝિક આઈડિયા આવી રીતના હોય અને પછી એમાં તમને છૂટછાટ મેળવી શકો છો. ઇટ ઇઝ લાઈક લર્નિંગ બાઇસિકલ. When you learn it, you hold on the handle, you have the brakes, your eyes are straight on the road. But when you have learned it, there is no need to hold the handle also. Without handle also it goes. It means initially all these things are required. Later on, when you learn them, you can be very creative. Hence, such kind of creativity could be seen in various newspapers. તો હવે ફર્સ્ટ પેરેગ્રાફ જે લીડ કહીએ, આપણે સ્ટોરી કહીએ, સમરી કહીએ છીએ, જે સામાન્ય રીતે બોલ્ડ લેટર્સમાં ન્યૂઝપેપર્સમાં બતાવવામાં આવતી હોય છે અને બેઝિક આઈડિયા એમાં આપણે આપી દેવાનો છે. As many as 85 feared killed when an Indian airliner going to Jammu
crashed down yesterday evening, including 7 crew members. There are no survivors. તો અહીંયા માત્ર અ, 3 લાઇનમાં આ ફર્સ્ટ પેરેગ્રાફ આપવામાં આવ્યો છે, એટલે કે ચેન્જ કર્યું છે. જે આપણે કહ્યું, દાખલા તરીકે અહીંયા આપણને એક્ઝેક્ટ ટાઈમ નથી આપ્યો, ઇવનિંગ કયું છે, પ્લેસ કયું છે, પીપલ ડાઇડ કયું છે, રીઝન કેવું કશું આપવામાં આવ્યું નથી. તો વેરિયસલી એ તમે લખી શકો છો. જ્યારે આપણે લખીએ છીએ ત્યારે કેટલુંક જનરલ નોલેજ તમારા માટે થઈને હોવું જોઈએ કે એરલાઇન જ્યારે તૂટતું હોય તો એના કારણો, એની ભૌગોલિક સ્થિતિ, ભૌગોલિક સ્થિતિની વાત કરું છું એટલે હિલી એરિયા છે, ડેઝર્ટ એરિયા છે, કોઈ પોર્ટ છે, જંગલો છે, ક્યાંય એ તૂટી પડ્યું. આ એટલા માટે અગત્યનું હોય છે કે તમારે રિપોર્ટની અંદર એ ડિસ્ક્રાઇબ કરવાનું છે. તો તમારી પાસે એની સમજણ હોવી જોઈએ કે કઈ જગ્યાએ શું જિયોગ્રાફિકલ કન્ડિશન છે. જેમ કે જમ્મુ એન્ડ કાશ્મીર છે, તો યુ મસ્ટ બી નોઈંગ ધેટ ધીઝ આર ધી હિલી એરિયાઝ. So mountains, fog, clouds, rain, snowfall, all such a things are possible there, and because of them, maybe airline crashed. This is one thing. Another thing, the name of places, whatever the geographical area you mention, must be known to you. Maybe name of the river, name of the forest, name of the desert, name of the cities, right? These things are very common. It is a matter of your general knowledge, your matter of understanding. તો આ પણ હોવું જરૂરી છે. સાથ સાથે for example, here we have mentioned air crash. Hence, you must be knowing that where are the airports in Jammu and Kashmir, which place is a particular place from where the flight took off and where it was to land. મતલબ કે ક્યાંથી આ વિમાન ઉડ્યું છે, ક્યાંય ઉતરવાનું છે, આવા વિમાન મથકોની માહિતી, એમની વચ્ચેનું ડિસ્ટન્સ, વિમાન સામાન્ય રીતે કેટલું અંતર લેતું હોય, સમય લેતું હોય, આ બધી માહિતી એ સામાન્ય સમજ છે. આ રિપોર્ટ તમને આપ્યો છે એનો મતલબ એવો નથી કે તમને સેમ રિપોર્ટ પૂછાઈ શકે. તમને એમ પણ કહેવામાં આવે કે રાજસ્થાનના રણમાં વિમાન તૂટી પડ્યું છે, રાઇટ એ રિપોર્ટ અબાઉટ ઇટ. તો તમારી પાસે તો માત્ર જમ્મુ કાશ્મીરનો જ છે, ન ત્યાં પહાડી છે, ન કંઈ ધુમ્મસવાળું વાતાવરણ મળે, તો ન કંઈ શિમલા કે કોઈ હિલી એરિયાના પ્લેસ છે. તો રાજસ્થાનનું રણ, રાજસ્થાનના શહેરો, ત્યાં તૂટી પડવાના કારણો, આ બધું તમારે બુદ્ધિમત્તાથી લખવાનું હોય. એટલે આવી રીતે સમય, સ્થળો, વિસ્તાર, આ બધું તમારું જેટલું જ્ઞાન, સામાન્ય જ્ઞાન વધારે હશો, એટલે આ ઇંગ્લિશનો વિષય નથી, આ સામાન્ય જ્ઞાનનો વિષય છે. પણ ઇંગ્લિશ ત્યારે જ લખી શકશો જ્યારે સામાન્ય જ્ઞાન હશે, કારણ કે અલ્ટિમેટલી યુ નીડ ટુ ડિસ્ક્રાઇબ ઓલ ધીસ થિંગ્સ. એટલે આ ફર્સ્ટ પેરેગ્રાફમાં અને આ રિપોર્ટમાં આવી તમારી સામાન્ય સમજ ઉપયોગમાં આવશે. વેલ, તો ફર્સ્ટ પેરેગ્રાફમાં આપણે મેન્શન કર્યું છે. નાવ વી પ્રોસીડ. All 85 boarded passengers are killed in the air crash near Srinagar. 85 people means all of them boarding. જો વર્ડ શબ્દ છે આ, એક બોર્ડિંગ, વિમાનમાં જે લોકો બેઠેલા છે એના માટે બોર્ડ શબ્દ છે. તમને ખ્યાલ હશે કે જે લોકો વિમાનમાં મુસાફરી કરે છે તો એને બોર્ડિંગ પાસ આપવામાં, મતલબ વિમાનમાં એન્ટર થવા માટેનો પાસ. ઇટ ઇઝ નોટ અ ટિકિટ. ટિકિટ ઇઝ ઓલરેડી પરચેઝડ. એટલે એના ઉપરથી બોર્ડ કરવું, બેસવું અંદર, વિમાનમાં બેઠેલા એમ. ટ્રેનની અંદર પણ બોર્ડિંગ હોય છે. તમે જે રિઝર્વેશન કરવા જાઓ ત્યારે લખેલું કે ક્યાંથી તમે બોર્ડ કરશો, મતલબ તમે ટિકિટ છે એ ભાવનગરથી લીધી હોય પણ તમે સિહોરથી બેસવાના હો, બોટાદથી બેસવાના, એવું બની શકે. તો બોર્ડિંગ પ્લેસ, એટલે માટે અહીંયા બોર્ડિંગ શબ્દ. એટલે આ બધી ટર્મિનોલોજી છે, એ જર્નલિઝમની છે, એને ક્લિશે વર્ડ કહીએ, અને એ આપણે માહિતગાર હોવા જોઈએ. એટલા માટે તે જનરલ નોલેજ કામનું છે. બીજી પણ એક વાત જનરલ નોલેજ કહી કે તમારે અહીંયા ઇન્ડિયન એરલાઇનર આપણે લખ્યું છે, એટલે કે માત્ર ઇન્ડિયન એરલાઇનની તે ફ્લાઇટ્સ આખા ભારતમાં જાય છે એવું નથી. આઈ એમ નોટ ધ એમ્બેસેડર ઓફ એનીબડી. યુ કેન રાઇટ એનીબડી કંપનીઝ નેમ. સ્પાઇસ જેટ છે, ગો એર છે, જેટ એરવેઝ છે, અને એવા કેટલાય બધા આ ડોમેસ્ટિક એરલાઇન્સ છે.
ઇન્ટરનેશનલ ફ્લાઇટ હોય તો એ મુજબના નામ પણ તમે લખી શકો છો. મતલબ કોઈ લાઇનર છે એનું નામ અ, એના પર્ટિક્યુલર એક્સપ્રેસ નથી હોતા રેલવેની જેમ કે જમ્મુ ટુ શ્રીનગર એક્સપ્રેસ પ્લેન એવું નથી હોતું. તો એમાં પ્લેનના નંબર આપેલા હોય, ફ્લાઇટ નંબર આપેલા હોય. એટલા માટે જ મેં કહ્યું કે કોમન નોલેજ વિલ બી વેરી મચ યુઝફુલ ઇન ઓલ સચ મેટર્સ. વેલ, તો 85 people, all of them dead. They were C268. Look, this is the name of the flight. We have to imagine that it was a such number of flight going to Jammu in the evening. Now it crashed near Srinagar and it was going to Jammu. The aircraft had left Srinagar at 5:30 in the evening. Means you can imagine that from Srinagar it left, was going to Jammu, but it could not reach to Jammu nearby Srinagar. It landed, sorry, it crashed. It was to land at Jammu on its scheduled time after 45 minutes later. So from Srinagar, flight was going to Jammu. It was to land at a particular Jammu airport, particular time, 45 minutes, and that was how from Srinagar to Jammu. The Jammu Airport Authority informed us. Now, here we'll have to imagine what sort of people administrate such kind of things. So, airport authority, somewhere road authority, national highway authority, or sometimes railway board or railway ministry, marine authority. તો આ બધા અલગ અલગ લોકો જેની સાથે સંકળાયેલા છે એને આપણે માઇન્ડમાં રાખશું. તો અહીંયા જમ્મુના એરપોર્ટ ઓથોરિટીએ ઇન્ફોર્મ્ડ અસ અને કોટ we had a good communication and within a short time the plan was to arrive but we lost communication soon we got heard crashing down. એટલે ઓથોરિટીવાળા કહે કે શ્રીનગરથી વિમાન ઉપડી ગયું હતું, એનું અમને કમ્યુનિકેશન થઈ ગયું કે વિમાન આવી રહ્યું છે, ઓલ ઇઝ ઓકે. અને અમે વિમાન સાથે પણ કમ્યુનિકેશન હતું કે હા એ જમ્મુ તરફ હેડિંગ કરી રહ્યો છે. કમ્યુનિકેશન એટલે કે પાયલોટ સાથેનું કમ્યુનિકેશન એ તૂટી ગયું અને પછીથી જાણવા મળ્યું કે થયું. મતલબ કે એ વિમાન ઉડ્યું, પાયલોટ સાથે સંપર્ક હતો અને પછી જમ્મુ આવતા સુધીમાં કોઈક જગ્યાએ એ કોન્ટેક્ટ ઇઝ લોસ્ટ. The Jammu Airport Authority said that there were 23 women and 12 children among dead. સામાન્ય રીતે આવા ફિગર્સ ફેક્ટ્સ હેવ બીન મેન્શન. તો એ કહેવામાં આવ્યું છે કે આ જે મૃત્યુ પામેલા છે લોકો એમાં પર્ટિક્યુલર ફિગર્સ છે કે આટલા સ્ત્રી હતા ને આટલા પુરુષ હતા ને બાળકો હતા ને આવા કોઈ વિદેશી અથવા ટ્રાવેલર્સ હતા ને આવી માહિતી એ આપણને જાણવામાં રસ હોય કે ભાઈ વિદેશના લોકો હતા, સ્ત્રી પુરુષો કેટલા હતા, એટલે આવી બધી માહિતી લખવામાં આવે છે. Most of were there tourists who had come to Srinagar. They were going to Jammu for sightseeing. Unfortunately, the plane crashed and all are feared killed. We can come to know or understand that Jammu and Kashmir is a place where lots of tourists from the country and outside the country visit, and hence the travelers mostly are people from foreign side. એટલે tourist. It doesn't mean that the people within the country are not tourists, but local people who they are going from one place to another for one purposes or the other purposes. એટલે વ્યાપારી હોય, ટુરિસ્ટ હોય, બીજા લોકો હોય. દાખલા તરીકે જમ્મુ એન્ડ કાશ્મીરમાં લોટ્સ ઓફ આપણા મિલિટરી સોલ્જર્સ આર ઓલ્સો ધેર. તો એ બધા ઓફિશિયલ્સ પણ હોઈ શકે. એટલે અહીંયા મારા ગયેલામાં મોટાભાગે યાત્રીઓ મતલબ કે પ્રવાસીઓ હતા એમ કહીશું આપણે. અને આ પ્લેન ક્રેશની અંદર બધા જ મૃત્યુ પામ્યા છે. ઇટ્સ અ હોરિબલ ટ્રેજડી. The residents informed that it was a rainy day. Now, what could be the reasons for air crash? So, rainy day, and the weather was very bad, and the sky was overcast with fog and clouds. It seems that dim visibility may be the reason for the crash.
એટલે યુ હેવ ટુ ફાઇન્ડ આઉટ વોટ કેન બી ધ રીઝન, પ્રોબેબલ રીઝન. એટલે અહીંયા યોર જનરલ નોલેજ વિલ બી હેલ્પફુલ ટુ યુ. અહીંયા તો કંઈ સામેથી વિમાન આવવાનું નથી. હા, એટલે એર ક્રેશ થવાના વોટ કેન બી ધી પોસિબલ રીઝન્સ, તમારી જેટલી સમજ શક્તિ એટલું જ તમારું ક્રિએટિવિટી. તો લેન્ડિંગ થતી વખતે એ સ્લીપ થઈ જાય, તૂટી પડે, કોઈ એન્જિનમાં ટેકનિકલ પ્રોબ્લેમ્સ મે બી તે કોઝ, વિંગ્સ છે ડેમેજડ હોય, બર્ડ હિટિંગ હોય. આ જે અહીંયા રીઝન બતાવવામાં આવ્યું છે એ એમ કહે છે કે વિઝિબિલિટી ઇઝ નોટ ક્લિયર. એટલે કે પાયલોટને લેન્ડિંગ થવા માટે જે ગ્રાઉન્ડ ક્લિયરન્સ હોવું જોઈએ એ નથી. વેધર ખરાબ હતું, ક્લાઉડી વેધર છે, ડાર્ક, એવું લખ્યું છે કે ક્લાઉડ છે ઓવરકાસ્ટ, ઘેરાયેલા વાદળો હતા, ઘટ્ટ, એને કારણે વિઝિબિલિટી ઓછી થઈ જાય. અને ખાસ કરીને હિલ એરિયામાં આ વિઝિબિલિટીને કારણે તમને એમ થાય કે હવે આકાશમાં ઉડવાનું છે પ્લેનને, એના વિઝિબિલિટીમાં શું વાંધો છે, કંપાસ છે એ ડિરેક્શન બતાવે ને એ દિશામાં વિમાન ઉડ્યા કરે. નો, પણ હિલી એરિયામાં લેન્ડિંગ થતી વખતે કોઈ એરપોર્ટની નજીક હિલ્સ હોય, મોસ્ટલી એવું હોવાનું જ છે, એ શ્રીનગર હોય કે જમ્મુ હોય કે કુલુ હોય. એટલે લેન્ડિંગ થતી વખતે આ હિલી એરિયામાં વિમાન છે એ હિટ થઈ જાય અને ક્રેશ થઈ જાય. તો આવા કોઈ પણ કારણો યુ કેન મેન્શન. એટલે તમારું જેટલું વિઝન બ્રોડ હશે એટલું જ તમે આ રિપોર્ટ લખવા માટે અલગ અલગ કારણો આપી શકશો. અહીંયા આવું કહેવામાં આવ્યું છે કે વિઝિબિલિટી ડીમ હતી, વરસાદી માહોલ હતો, કાળા વાદળો હતા, અને એ કદાચ કારણ હોઈ શકે. એટલે હજુ તો કંઈ કારણ જાણવા મળ્યું નથી, એ તો બહુ લેટર ઓન કેન બી ફાઉન્ડ થ્રુ બ્લેક બોક્સ વિથ ધી હેલ્પ ઓફ ધી બોર્ડર સિક્યુરિટી ફોર્સ, BSF. જો અહીંયા પોલીસનો રોલ ઓછો હશે, કારણ કે પોલીસ છે એ અહીંયા હોય, પણ આ હિલી એરિયા છે તો બોર્ડર સિક્યુરિટી ફોર્સ એ ત્યાં મોટાભાગે તહેનાત હોય છે. એટલે આવી કોમન નોલેજ પણ, અન્ડરસ્ટેન્ડિંગ પણ તમને રિપોર્ટમાં ઉપયોગી થાય. એન્ડ પેરામિલિટરી ફોર્સિસ, ધી રેસ્ક્યુ ઓપરેશન વોઝ સ્ટાર્ટેડ બટ ઇટ વોઝ વેરી ડિફિકલ્ટ. આપણે જેમ એક્સિડન્ટ રિપોર્ટમાં લખ્યું છે કે પોલીસ કમ્સ, દે કોર્ડન ધી એરિયા and they try to search who was the owner, who was the driver, what could be the reason, whether he had license, whether he was not drunk. તો આ બધા જે કારણો હતા, તો અહીંયા પણ આ લોકો જાણવા માગે છે. પણ ઓપરેશન એટલા માટે ડિફિકલ્ટ હતું કે હિલી એરિયા છે, નાઇટ હતી. It was the night that hampered the work. Moreover, it was hilly area with the forest. Till late night, only 42 dead bodies were found. The rescue operation will continue tomorrow as well. The wreckage was spread in large part of the valley. You have to mention why it was difficult for the rescue operation. In the case of road accident, it is not difficult, provided that the damage is very horrible, where dead bodies have been can be trapped, and with the help of cranes it should be removed. So અહીંયા being a large area, because plane is the sky, wreckage would be spread in hilly area, forest. So immediately all dead bodies could not be found. Moreover, the air crash took place in the evening. Later on, it would be night. During night, to find out dead bodies where the wreckage is would be very much difficult. It would take time. You have to mention it. The dead bodies were taken to the government hospital to Srinagar. એટલે આપણે જે વાત કરીએ છીએ કે રૂલ ઓફ હોસ્પિટલ, રૂલ ઓફ પોલીસ, એટલે BSF, પેરામિલિટરી ફોર્સિસની વાત કરી. તો નાવ પ્લેસ ફોર ધી એક્સિડન્ટ હોસ્પિટલ, વોટ ઇઝ ધી કન્ડિશન ધેર. અહીંયા તો કોઈ સર્વાઈવર્સ આર નોટ ધેર, એટલે ઓનલી ડેડ બોડીઝ વડ બી કેપ્ટ એન્ડ ડોક્ટર વુડ ઇન્ફોર્મ, ઓર the relatives, if they are found, they would be informed. And moreover, those who are conscious about their relatives, then they would make inquiries. Hence, an inquiry cell could be set up so that the relatives can be informed. તો અહીંયા ડેડ બોડીઝ એ બધા ગવર્મેન્ટ હોસ્પિટલ્સમાં શિફ્ટેડ. they have set up special cell for dead bodies. હવે યાદ રાખજો કે the plane was going from Srinagar to Jammu and it has not reached to Jammu, hence it is nearby Srinagar, so a big place, great place.
That's why dead bodies or the police officials or other officials, administrative ones, they would come from Srinagar, and hence Srinagar hospital has been mentioned. એટલે શ્રીનગર હોસ્પિટલમાં ડેડ બોડી રાખવામાં આવ્યા છે. એના માટે સ્પેશિયલ સેલ, મેં તમને કહ્યું કે કોન્સ્ટન્ટલી ધ ઇન્ક્વાયરીઝ વુડ ફ્લો ફ્રોમ ધ રિલેટિવ્સ. તો એમને રિસ્પોન્ડ કરવા માટે એક સ્પેશિયલ સેલ ઊભો કરવામાં આવ્યો છે. And throughout the day, the hospital remained busy to help the relatives of the dead people. જે લોકલ પીપલ હોય એમને કદાચ ઇમિડિયેટલી ડેડ બોડીઝ મળી આવે અથવા તો એમને કોન્ટેક્ટ થઈ શકે, પણ એ ટુરિસ્ટ છે એ અબ્રોડના હોય અને થ્રુઆઉટ ધી કન્ટ્રીમાંથી પણ અક્રોસ ધી કન્ટ્રી એ આવ્યા હોય, તો ઇન્ક્વાયરી સતત ચાલુ રહી. Mr. Prasad, the civil aviation minister, has expressed a deep shock over the accident. He was briefing to the media in New Delhi who said, અહીંયા જેમ આપણે રોડ એક્સિડન્ટમાં સ્ટેટ મિનિસ્ટર હોય, પબ્લિક વર્ક્સ ડિપાર્ટમેન્ટના કોઈ ઓફિશિયલ હોય એ ઇન્ફોર્મ કરે, તો અહીંયા સિવિલ એવિએશન મિનિસ્ટર, આપણે ફ્લાઇટનો જે હવાલો સંભાળતા હોય એને આપણે આ કહેવું જોઈએ. આ પણ મેં તમને કહ્યું જનરલ નોલેજની વાત છે, અને જરૂર નથી કે કોઈ પર્ટિક્યુલર જે રિયલી હેન્ડલ કરે છે એનું તમને નામ આવડવું જોઈએ. હા, એ આવડવું જોઈએ, એ સામાન્ય જ્ઞાન છે, પણ અહીંયા પરીક્ષામાં આપણે કોઈ પણ નામ લખી શકીએ, પણ કોણ આવું સંભાળે, એ ડિપાર્ટમેન્ટનું નામ શું છે એની ખબર હોવી જોઈએ. તો સિવિલ એવિએશન મિનિસ્ટર એટલે કે ડિપાર્ટમેન્ટ એ કોઈ એક વ્યક્તિ છે, એ સામાન્ય રીતે આવું ઘટનાઓ બને પછી મીડિયા રિપોર્ટ્સને બધા ઇન્ફોર્મેશન આપતા હોય એને ન્યૂઝ બ્રીફિંગ કહેવામાં આવે. એટલે એણે આવું કહ્યું કે હવે એનું કોટેશન મૂકવામાં આવ્યું છે. તમે જોઈ શકશો કે આપણે એક પેરેગ્રાફમાં આગળ કોટેશન મૂકવામાં આવ્યું તો આ બીજું છે. તો એ આવું કહે છે, we are waiting for the report. I don't see any terrorist hand in it. We have decided to set up an inquiry in the matter. તો આવું એણે કહ્યું છે. હવે તમને એમ થાય કે આમાં ટેરરિસ્ટ એટેકનો કોઈ હેન્ડ નથી એવું મિનિસ્ટર કહે છે, એટલે આપણે સમજવું જોઈએ કે જમ્મુ એન્ડ કાશ્મીર એવું એ રાજ્ય છે કે જ્યાં આવી બધી ભાંગતોડની ઘટનાઓમાં આતંકવાદીઓનો હાથ હોઈ શકે. એટલે એવું કોઈ છે કે નહીં. આવા બધા મીડિયાના લોકો પ્રશ્ન પૂછતા હોય, લોકોને પણ રસ હોય કે આ કેવી રીતે બન્યું છે, ખરેખર એવું કંઈ છે કે નહીં. એટલે તરત જ મિનિસ્ટરને કહ્યું કે ના, અમે એવો કોઈ વસ્તુ જોતા નથી કે કોઈ એમાં આતંકવાદીઓ હોઈ શકે. અને ફાઇનલ રિપોર્ટ તો એ જ્યારે આવશે ત્યારે ખ્યાલ આવશે કે શું કારણ છે, કમ્યુનિકેશન લોસ થઈ ગયું, વિમાન તૂટી પડવાનું કારણ શું છે, તો એ જણાવીશું. પણ હાલના તબક્કે આવા કોઈ મેસેજ નથી કે કોઈ ટેરરિસ્ટ એટેક એ થયો હોય. રિપોર્ટ્સની રાહ જોઈ. જો આ એક ક્લિશિયસ છે ન્યૂઝ રાઇટિંગનો, પેપર રાઇટિંગનો, માસ કમ્યુનિકેશનનો, કે વધુ વિગતોની રાહ જોવાઈ રહી છે, છેલ્લા રિપોર્ટ આવ્યા એ મુજબ, સૂત્રોના જણાવ્યા પ્રમાણે, ખાનગી અહેવાલો મુજબ. તો એ પ્રકારના ક્લિશે પણ તમારી ભાષામાં આવવા જોઈએ. આપણે લાગવું જોઈએ કે વી આર રીડિંગ અ ન્યૂઝપેપર. The CM of the state flew to Srinagar and visited the hospital and later on to the crashing site. In the evening, he held a cabinet meeting to discuss the casualty. Naturally, the CM would be asked lots of questions by the state and by the center also, and he wants to know the reality. Moreover, he is also responsible morally to look after the such matters, and what ultimate facilities have been provided, what administration is doing. Being the head of the state, he wants to know. So he visited the particular site and saw what things were there, and later on he also went to hospital. No doubt there are no living people, but at least he would see what things have been done by the government hospitals, and he need to answer the state people, ministers, as well as the center media people. So he wants to discuss the issue with his cabinet ministers, and he held the meeting, and later on he would brief the media, and those reports would come to us. So ચીફ મિનિસ્ટરની
આવો રૂલ એ છે. Last paragraph, it is only a small and short line. It is again a cliche. More reports are awaited. વધુ વિગતોની રાહ જોઈ રહી છે. આવું ન્યૂઝ રિપોર્ટના અંતમાં તમે વાંચશો તે આવશે. આપણે પણ આવું એક ફોલો કર્યું. આપણું આશય જે છે કે આ એક પ્રેસ રિપોર્ટ છે. તો આમ આ એક એર ક્રેશ રિપોર્ટ્સ એ તમારી સામે મેં મૂક્યો. આવી રીતે મેં કહ્યું એમ કે એર ક્રેશનો રિપોર્ટ્સ આવે થોડા સમય પહેલાં તમને ખ્યાલ હશે કે કેરલામાં એક પ્લેન છે એ દરિયા કિનારેનું જે એરપોર્ટ છે ત્યાં લેન્ડિંગ કરતી વખતે ખીણમાં ધસાઈ ગયો. વેરી ડેન્જરસ એરપોર્ટ છે અને એક્સપિરિયન્સ્ડ પાયલોટ હતો તો પણ એ આવું બની ગયું. ઘણા એરપોર્ટ્સ એવા છે કે આઈલેન્ડ ઉપર છે અને ઉડ્યા પછી તરત જ દરિયો આવે. જો કેરફુલ ન રહે તો વિમાન છે જળ સમાધિ લઈ લે અને આવું કિસ્સાઓ બન્યા પણ છે. એટલે નેચરલ કેલેમિટીઝ પણ એમાં નેચરલ કેઝ્યુઅલિટીઝ એ પણ એમાં ભાગ ભજવતી હોય છે. એટલે હવે તમને એમ થાય કે રાજસ્થાનના રણમાં કોઈ વિમાન તૂટી પડ્યું તો ત્યાં શું બને? ત્યાં તો રણ છે એટલે કોઈ આઈલેન્ડનો પ્રશ્ન નથી, વેલીનો કોઈ પ્રશ્ન નથી, વિઝિબિલિટીનો કોઈ પ્રશ્ન ન થાય. હિલ એરિયા રાજસ્થાનમાં છે નથી એવું નહીં, પણ ત્યાં એવી કોઈ પ્રશ્નો ન થાય. રાજસ્થાનમાં ફોગ ને ઓછું થાય, વિન્ટરમાં નો ડાઉટ બને, પણ તો ત્યાં બીજા ટેકનિકલ રીઝન્સ તમે આપી શકો કે કોઈ એન્જિનમાં આગ લાગી હોય, બર્ડ હીટિંગના પ્રશ્નો અવારનવાર રાજસ્થાનમાં બને છે, કોઈ ટેકનિકલ ખામી છે જેની કારણ આપણે ખબર જ નથી કે હકીકતે શું બન્યું, વિમાનનું એન્જિન બંધ થઈ ગયું, આગ લાગી ગઈ, તો એવું કોઈ કારણ તમે આપી શકો. રાજસ્થાનના રણમાં રાજસ્થાનના સિટીઝ જયપુર હોય, બાડમેર હોય, જોધપુર હોય, ઉદયપુર હોય, તો આવા અલગ અલગ પ્લેસીસનું મેન્શન કરી શકાય. રાજસ્થાનમાં પણ રણ છે અને જંગલો પણ છે, નદીઓ પણ છે. ચંબલની મોટી નદી છે, એના એરિયા આખો હિલી એ પણ છે. ભરતપુર ને એ બાજુ અભયારણ્યો પણ આવેલા છે. એટલે ત્યાં પણ એ તૂટી પડે કોઈ જગ્યાએ, એ તો કશું નક્કી નહીં હોતું કે વેર ધી પ્લેન વુડ ક્રેશ. તો આવી જનરલ નોલેજ એ તમને હેલ્પફુલ થશે. વેલ, તો આ હતો એરક્રેશ રિપોર્ટ. ટુડે વી વોન્ટ ટુ ગો વન મોર રિપોર્ટ, અને એ મારો આશય એવો છે કે અલગ અલગ જગ્યાના આ એક્સિડન્ટ રિપોર્ટ્સ તમારી સામે આવે તો એનાથી તમે માહિતગાર થાઓ. રોડ એક્સિડન્ટ જોયો કે એ કેવી રીતે લખાય. હવે આપણે આકાશનો રિપોર્ટ પણ જોયો કે આવી દુર્ઘટનાઓ કેવી રીતે થાય અને આપણે કેમ રિપોર્ટ લખી શકીએ. તો જળ માર્ગના રિપોર્ટ્સ કેવી રીતે લખવા, એટલે કે નદીઓમાં, દરિયામાં, તળાવોમાં આવી દુર્ઘટનાઓ બનતી હોય તો એના શું કારણો હોય, એ કેમ લખાય, તો એની વાત કરીએ. અગેઇન હું તમને રિમાઇન્ડ કરાવું કે યાદ રાખવું જોઈએ કે હોડી દુર્ઘટનાઓ, વાહણા તૂટી જવા, આવી બધી દુર્ઘટનાઓ રોજિંદા આપણે વાંચતા જોઈએ છીએ. એટલે કોઈ વખતે એ નદીમાં બનતી હોય, કોઈ વખતે તળાવમાં બને. બાંગ્લાદેશ એવો કન્ટ્રી છે, તમે વાંચશો કે 15 દિવસે કે ઇન એ મંથ કોઈ ને કોઈ બોટ છે ત્યાં ઊંધી વળી જ હોય, કારણ કે મોટા ભાગનું ત્યાં ટ્રાન્સપોર્ટેશન છે એ હોડીઓ દ્વારા થાય છે. અને ગરીબ દેશ છે એટલે એક હોડીની અંદર અનેક લોકો સવાર થઈને જતા હોય છે. એટલે તમે જો આય રાખશો અને મહિનો દિવસ ખાલી ન્યૂઝપેપર વાંચશો તો આવો કોઈ રિપોર્ટ તમારી સામે આવશે જ. એ જ રીતે આપણી લોકમાતા નર્મદા, ત્યાં અનેક હોલી પ્લેસીસ છે અને લોકો કન્ટિન્યુઅસલી જતા આવતા હોય છે. હવે તો સ્ટેચ્યુ ઓફ યુનિટીને કારણે બોટિંગની, રેફ્ટિંગની સુવિધાઓ પણ વધારવામાં આવી છે. એટલે આવા કોઈ કારણોસર, નહાવાના કારણોસર, સ્નાન કરવાના લીધે, હોડીમાં મુસાફરી કરવામાં ઓવરલોડેડ નાની બોટ હોય એને કારણે એક્સિડન્ટ થતા હોય. તો દાખલા તરીકે વેરાવળ કે પોરબંદર કે જાફરાબાદ એવા બંદરોએ ન તો કોઈ યાત્રા માટે જતું હોય, ન તો કોઈ ટ્રાન્સપોર્ટેશન, પણ ફિશિંગ માટે અનેક હોડીઓ જતી હોય છે. અને કોઈ વખતે એ હોડીઓ ડૂબી જવાના સમાચાર વી ગેટ. તો ત્યાં શું કારણો છે, તો આ એક રિપોર્ટ એવો છે કે જેને કરી અને આવા કારણો
એ તમને આપવામાં આવે કે ભાઈ 15 ફિશરમેન ડ્રોન્ડ, એવો એક તમે રિપોર્ટ તૈયાર કરો. તો સૌથી પહેલાં યુ હેવ ટુ થિંક કે ફિશરમેન કયા કયા પોર્ટ ઉપરથી જાય, ક્યાં જતા હોય, ફિશરમેન બોટ લઈ જતો હોય એને શું પ્રોબ્લેમ્સ આવે. તો આવી માહિતી તમે એમ ના કે આ નદીમાં ફિશિંગ માટે ગયા હતા ને, એવું બની શકે ન બની શકે એવું કંઈ નથી, પણ રેર ચાન્સીસ આપણે કંઈ ગળે ઉતરે એવો રિપોર્ટ તો આપવો જોઈએ ને. તો આવો એક બોટ ટ્રેજડીને આપણે કહીશું. તમને ક્લિયર કટ કહેવામાં આવે કે એક બોટ ટ્રેજડીનો રિપોર્ટ લખો તો યુ હેવ plenty of opportunities, choices are many, you can pick up any idea which you like. એટલે ઘણી વખત તમે કહેતા હોઈએ નામ ન પાડીએ તો તમારી તમે છૂટછાટ રહે. અમે તમને એમ જ કહી દઈએ કે તમે નર્મદા નદીમાં બોટ દુર્ઘટના બની ગઈ છે એનો રિપોર્ટ, તો તમે રિસ્ટ્રિક્ટેડ થઈ, તમારે એ જ વસ્તુ લખવી પડશે. અથવા કોઈ તળાવની અંદર એક શિપ ધોળાઈ ગયું એનો રિપોર્ટ લખો. અહીંયા ક્લિયર કટ તમને મેન્શન કરવામાં આવ્યું છે કે નર્મદા નદીમાં એક બોટ ઊંધી વળી ગઈ છે, કેઝ્યુઅલિટી હેઝ ટેકન પ્લેસ, તો write the report regarding it or write a report on a boat tragedy. So title, as I told you, it must be short, must indicate the important things, and clear cut information about the report must come. The reader must find out what's the important detail. Nearly 17 were drowned in a boat tragedy near Broch. તો ભરૂચ પાસે એક બોટ ટ્રેજડીમાં, એટલે સ્થળનું નામ આવી ગયું ભરૂચ. કેવી રીતની આ ઘટના છે, બોટ ટ્રેજડી તમે કહી દીધું, અને લોકો કેટલા મૃત્યુ પામ્યા, દુર્ઘટનામાં શું પરિણામ છે એ તમે ક્લિયર કરી દીધું કે 17 feared drowned. એટલે આશંકા, ફિયરનો મતલબ અહીંયા નોટ ક્લિયર, સીમ્સ ટુ બી કે લાગે છે કે 17 જણા ડૂબી ગયા. 19નો ફિગર આવી શકે ને 15નો ફિગર આવી શકે, એટલે એવું લાગે છે કે 17 જણાના મૃત્યુ થયા છે. લેફ્ટ સાઈડ below the heading, the agency name of the report. તો TNN, Times News Network, એ કૌંસમાં લખેલું છે લેફ્ટ સાઈડ, કોઈ પણ લખી શકો છો તમે. રાઈટ સાઈડ ઇન્ટુ બ્રેકેટ 10 May ભરૂચ, particular date and from where the news has come, એટલે ભરૂચ or any bigger place you can mention. ફર્સ્ટ પેરેગ્રાફ આ ત્રીજો રિપોર્ટ છે. અગાઉના વિડીયો રિપોર્ટમાં પણ તમે જોઈ શકશો કે મેં એમાં વેરાયટી આપી છે કે કોઈ પેરેગ્રાફને માત્ર 5 થી 7 લાઇનમાં ફર્સ્ટ પેરેગ્રાફ આપ્યો છે, કોઈ રિપોર્ટમાં 3 લાઇન આપી છે, આ રિપોર્ટની અંદર માત્ર 2 જ લાઇન આપી છે. એ મારે તમને દેખાડવું છે કે ફર્સ્ટ પેરેગ્રાફ કેવી રીતે લખાઈ શકે, એમાં શું તમે ચેન્જીસ લાવી શકો છો. એક જ લાઇન, મતલબ સેન્ટેન્સ 1 છે, લાઇન 2 છે. 17 people are feared drowned in a boat tragedy that took place yesterday morning near Bharuch. As I mentioned, કે place, time, casualty. So yeah, Bharuch is the place, time is evening, casualty 17 people. So whatever the heading is there, title is given, same is generally repeated. Now we lengthen the important key points. A boat from Bharuch had started for Kabirwad in the morning. 2 families from Ahmedabad drowned in this mishap. They wanted to go to Kabirwad. They had started at 9:30 a.m. There were 8 men and 4 women and other children. The boat moved smoothly, but then it turned down suddenly. Nobody survived in the tragedy. All the people on the boat were drowned. As I told you again, કે તમારું જનરલ નોલેજ તો તમને ખબર પડવી જોઈએ કે નર્મદામાં ક્યાંથી ક્યાં બોટિંગ થાય, ક્યાંથી ક્યાં જવાય. તો અહીંયા ભરૂચ, કબીરવડ એ એટલે કે નર્મદા કાંઠા ઉપરના સ્થળોની માહિતી હોય છે. ગરુડેશ્વર હોય, ચાંદોદ હોય, ડભોઈ તરફ જતા હોઈએ, કેવડિયા કોલોની તરફ જતા હોઈએ, નર્મદાનો ઉપરનો કિનારો જે છે કેટલાક ભાગ ડૂબી પણ ગયો છે, જે અર્લિયર વેલ નોન પ્લેસીસ વેર ધેર.
તો એ માહિતી હશે તમે મેન્શન કરી શકશો. અને એના નામ, ક્યાંથી ક્યાં જવું, ત્યાં પાણી એવું છે કે કેમ, એ માહિતી ઉપયોગી થશે. એટલે અહીંયા એક પ્લેસ મેન્શન કરવામાં આવ્યું છે કે આ જગ્યાએથી આ જગ્યાએ મૂવિંગ ટુવર્ડ્સ ધીસ પ્લેસ, ભરૂચ ટુ કબીરવડ. અને કોઈ સર્વાઈવ થયું નથી આ, એમ કે છે. ડ્રૂન્ડ ફિગર્સ આપવામાં આવ્યા છે કે સ્ત્રી પુરુષો કેટલા છે. એ આપણે રોડ એક્સિડન્ટમાં પણ મેન્શન કર્યા, એર ક્રેશમાં પણ કર્યા, અહીંયા પણ કરીએ છીએ, કારણ કે આપણે એ જાણવાની ઉત્કંઠા હોય છે. એટલે એની રિપોર્ટમાં આ કેઝ્યુઅલિટી મેન્શન કરવાની છે. ફર્સ્ટ પેરેગ્રાફમાં હોડી એક જગ્યાએથી બીજી જગ્યાએ મૂવિંગ. આપણને એમ કહેવામાં આવ્યું છે કે આટલા સ્ત્રી પુરુષો છે, 2 ફેમિલીઝની વાત છે. a passenger at the pickup point said. તો હવે ડૂબી ગયા એ તો આપણને કોઈ કહેશે નહીં. ખવાયેલા હોય આપણને કે, બસમાં બેઠેલા હોય એ આપણને કહે કે ભાઈ ડ્રાઈવર ખૂબ ઝડપથી ચલાવતો હતો, પી ગયેલો હતો, ના પડી હતી, ટર્ન આવ્યો, કાબુ ન રહ્યો. હોડી દુર્ઘટનામાં તો કેવી રીતે આપણને ખબર પડશે કે આ બધું થયું? કોઈ જીવંત વ્યક્તિ હોય તો એ ડેક્લેરેશન આપે, પણ પોલીસ છે અલગ અલગ પીપલને પૂછ્યું હોય એના ઉપરથી માહિતી મળી આવે. અને એના ભાગરૂપે અહીંયા ખ્યાલ આવે છે કે પિકઅપ પોઈન્ટ ઉપરથી કોઈ પેસેન્જર આવી વાત કરે છે. એટલે અહીંયા કોટેશન આવે છે. આઈ કોટ હિયર. It was a small boat meant for only 12 people. The boatmen had given assurance of their safety. They took the boat, comma over, unquote. According to the police, this is the reason of the tragedy. જો કોઈ બોટમેન અથવા તો કોઈ પિકઅપ પોઈન્ટ ઉપર રહેલો માણસ ઇન્ફોર્મેશન હાય કે અહીંયા મોર્નિંગ વી હેડ સીન ધીસ પીપલ, અને અમે જોયું કે એમને એક બોટ પણ પિકઅપ કરી, પણ એ બોટ નાની હતી, 12 પીપલ માટેની હતી. અને અહીંયા તો 17 પીપલ, એટલે 5 જણા વધારે આ હોડીમાં બેઠા. આવું કોઈ પેસેન્જર પિકઅપ પોઈન્ટ ઉપરથી કોઈ વ્યક્તિનું નિવેદન છે. અને પોલીસ પણ એ થિયરી ઉપર ચાલે કે હા, એ કે કદાચ ડૂબી જવા માટેનું આ એક કારણ મોટું હોઈ શકે. મતલબ બોટની કેપેસિટી 12 જણની છે, પણ અહીંયા 2 ફેમિલી એક જ બોટમાં જવા કદાચ એડમેન્ટ હોય, આગ્રહ રાખતા હોય, અને પહેલાં એ બોટમેને પણ કીધું એ બેસ જાઓ ને. બંને પક્ષોથી લાલચ અને લોભ એ જાગે. પેસેન્જરને એમ થાય કે આપણે ઓછા ખર્ચે જઈએ, અને બોટમેનને એમ થાય કે મારે એક ફેરા મને વધારે પૈસા મળી જાય. એટલે આ બંને પક્ષો આવી દુર્ઘટના માટે જવાબદાર બને છે, અને એ રીતે આ દુર્ઘટના બની છે. અલબત્ત પહેલાં એ કહ્યું હતું, કારણ કે તો હોડીવાળો છે તો કહેવાનું છે કે કંઈ વાંધો નહીં આવે, અમે જઈએ છીએ, રોજિંદા જીવનનો અમારો આવું બધું ઘટનાક્રમ હોય છે, વી નો નથિંગ will take place, we take more people than this also. એટલે આવું બધું સૌ પોતાની રીતે કારણો આપતા હોય છે. Again quote, we suddenly heard some shouts of people. We immediately rushed in the direction. We saw that some people in the current of the water. They were sinking, said one of the boatmen. કોટેશનમાં પણ તમે જુઓ કે કોટેશનની શરૂઆતમાં વન ઓફ ધી પેસેન્જર સેડ એવું બિગિનિંગમાં આવ્યું. અહીંયા કોટેશન એન્ડ થયું ત્યારે એ કોણે કહ્યું એવું. એટલે આમ વેરાયટી તમારા રાઇટિંગમાં ચેન્જીસ એ તમે લાવી શકો છો. એકને એક બધું મોનોટોનસ ન થાય એટલા માટે થઈને કે અમે કોઈ વ્યક્તિ એમ કહે છે કે કોઈ ડૂબતું હોવાની ચીસો અમને સંભળાઈ હતી. અમે કેટલાક માણસોને પાણીના પ્રવાહ કરંટ એ ડૂબતા જોયા, અને એ ખરેખર એમનો જાન જઈ રહ્યો હતો. માય બોટ વોઝ વેરી ફાર. એક અનધર બોટમેન સેઝ ટુ ધ રિપોર્ટર બધાને પૂછતા હોય છે. એક બોટમેને આવું કહ્યું, કોટેશન છે એમાં. એમ કહે છે કે માય બોટ વોઝ વેરી ફાર. આઈ સો માયસેલ્ફ ધ બોટ ટર્નિંગ ડાઉન. I tried hard to reach to them, but it was useless. I could see only the dead bodies in the river. The boatman said that he informed the rescue operation team and police. એટલે અહીંયા નજરે જોનારા આવો ના નિવેદનો મુજબ એવું છાપામાં વાંચીએ
તો હોડી ઘણી બધી જતી હોય નર્મદામાં, તો કોઈ એક હોડીવાળો એમ કહે કે ભાઈ મારી હોડી પણ જતી હતી, પણ મારી હોડી દૂર હતી અને મારી નજર સામે જ મેં જોયું કે હોડી ઊંધી વળી ગઈ. હું બહુ દૂર હતો, જાવ પહોંચું ત્યાં સુધીમાં તો આ બધું ખેલ ખલાસ થઈ ગયો હતો. એટલે આવી રીતે એ ઘટનાઓ બને છે. અને પછી એ જ માણસ એમ કહે છે કે મેં જ પોલીસને અને રેસ્ક્યુ ઓપરેશનવાળાને જાણ કરી કે ભાઈ આવી ઘટનાઓ બની ગઈ. કારણ કે ડૂબનારો તો કોઈ જાણ કરી શકનાર નથી. એટલે આમ નજરે દેખાવાનો અહેવાલ એ કોઈને કોઈ વ્યક્તિ એ લઈ આવે છે અને આપણી સામે આવે છે, અને અલ્ટિમેટલી એ ન્યૂઝપેપરને પહોંચે અને આપણી સુધી પહોંચે. The team leader informed that they have found 11 dead bodies. ટીમ લીડર એટલે જે રેસ્ક્યુ ઓપરેશનના જે ટીમ લીડર હોય એણે કીધું કે અત્યાર સુધીમાં 11 બોડીઝ હેવ બીન ફાઉન્ડ. જો આમાં નર્મદા નદી છે, પ્રવાહ વધારે હોય, ડેડ બોડીઝ મળવાની બહુ આશંકાઓ રહેતી હોય, તાત્કાલિક ન મળે, પ્રવાહમાં તણાઈને ક્યાંય જતા રહે, દરિયામાં પણ જતા રહ્યા હોય અથવા તો કોઈ કાંઠે એ ફસાઈ જાય, એટલે બહુ ટાઈમ લાગે. કારણ કે ત્યાં તે ડેડ બોડી તો રોડ એક્સિડન્ટની જેમ નહીં હોય. એટલે આ પણ સામાન્ય જ્ઞાનનો વિષય છે કે શું લખવું, આપણે ડિસ્ક્રાઇબ કેમ કરવું આ ઘટનાને. મોસ્ટ ઓફ ધ ડેડ બોડીઝ વેર ડ્રોન ટુ ધી ડિસ્ટન્ટ પ્લેસ. ખેંચાઈ જવા, કારણ કે એ જગ્યાએ તો રહેવાના નથી, એટલે બહુ દૂર દૂરના સ્થળોએ આ રેસ્ક્યુ ઓપરેશન કામ કરવું પડ્યું. તે રિસીવડ કોલ જાય અને પોલીસ તપાસ કરે અને પછી ખબર પડે કે ઓહ હા જે ત્યાં ગયેલા હતા એમાંના કોઈ આ હોવા જોઈએ. એટલે એટલા માટે આ ટાઈમ ટેકિંગ મેટર છે. Throughout the day, the search operation was carried on till the last report. જો till the last report એવો શબ્દ આવ્યો કે આખી રાત રેસ્ક્યુ ઓપરેશન કન્ટિન્યુડ. નદી કાંઠા ઉપર અલગ અલગ જગ્યાઓએ જ્યાં સામાન્ય રીતે આવી ઘટનાઓને કારણે બોડીઝ મળી આવતા હોય તો એ જગ્યાએ તપાસ ચાલુ રહે. તરવૈયાઓ સતત નદીમાં કૂદતા રહ્યા. રાતના પણ આ લોકોએ ઓપરેશન ચાલુ રહે. અલબત્ત રાતના બહુ ડિફિકલ્ટ હોય છે, ઘણી વખત તો માંડીવાળું પણ પડતું હોય છે, કે બહુ પ્રવાહ હોય તો તરવૈયાઓનું પણ કામ નહીં. બીજી દુર્ઘટનાઓ બને, જેવી જોઈએ એવી એટલી સુવિધાઓ ન પ્રાપ્ત થાય, અને નેક્સ્ટ ડે ઓપરેશન એ કન્ટિન્યુ રહે. અને એ જ મેટર એ હિલ એરિયામાં વરસાદ, અંધારું, ખીણો, જંગલો, તો ઇમિડિયેટલી કોઈ એના રિઝલ્ટ્સ એ આવતા હોતા નથી. The police have arrested the owner of the boat and the boatman. હા, તમને એમ થાય કે 17 માણસો ડૂબી ગયા તો પોલીસવાળાએ બોટના માલિકને અને બોટમેનની ધરપકડ કરી. આ તો કોમન જ છે ને, કે જે લોકોને તરતા ન આવડતું હોય એ ડૂબ્યા હોય, બોટમેનને તરતા આવડતું જ હોય ને, એ તો બહાર આવી જ ગયો હોય. તો બોટમેનના ઓનરને શું કામ પકડવો? અચ્છા, શક્ય છે કે બોટમેન ઈ જ ઓનર હોઈ શકે, આ એક વાત. બીજું કે બોટમેન કોઈ હોય અને કોઈકની હોડી ચલાવતો હોય તો પોલીસનો રોલ કેવી રીતનો છે એ આપણે વિચારવાનું રહે આમાં. તો બોટમેનને પકડ્યો અને એના માલિકને પણ પકડ્યો. ધી ભરૂચ પીઆઈ આ કામ પોલીસનું છે. ભરૂચના પોલીસ ઇન્સ્પેક્ટરે કહ્યું ધ બોટ હેડ નો કેપેસિટી ફોર 17 પીપલ. બોટ જપ્ત લેવામાં આવી, એના ઉપરથી ખબર પડી કે આ બોટ 17 જણા માટે હતી જ નહીં. લુક, ધીસ ઇઝ ધ રીઝન. વી હેવ અરેસ્ટેડ ધી બોટમેન. સૌથી પહેલો વાંક તો બોટમેનનો છે. એણે 12 જણને જગ્યા હતી, કેપેસિટી ત્યાં 17 બેસાડ્યા, એટલે બોટમેનની ધરપકડ કરી. હી હેઝ નો લાયસન્સ. પછી જાણવા મળ્યું કે લાયસન્સ એ નથી. હવે તમને થાય કે બોટ ચલાવવા માટે લાયસન્સ હોય ને, એટલા માટે કે દરેક બોટને અલગ અલગ પ્રકારના લાયસન્સ હોય. કોઈ બોટને માછીમારીનું લાયસન્સ આપ્યું હોય, કોઈને કાર્ગો માટેનું, માલ સામાન લઈ જવા માટેનું લાયસન્સ આપ્યું હોય, કોઈને વ્યક્તિઓને બેસાડીને પેસેન્જર માટેનું લાયસન્સ આપેલું હોય. એટલે દરેકનું લાયસન્સ હોય, અને લાયસન્સ હોય તો એની એક્સપાયરી ડેટ હોય. તો જેમ વાહનો પણ વગર લાયસન્સે દોડે, લાયસન્સ પૂરું થઈ ગયું હોય દોડે. લાયસન્સ એક મેટરનું હોય, બીજું વાહન ચલાવતા હોય, તો એવું જ. એટલે જો આ કોમન અન્ડરસ્ટેન્ડિંગ, કોમન મેટરનો પ્રશ્ન છે. આવું આપણે સમજ હોવી જોઈએ, બિંગ સ્ટુડન્ટ ઓફ સી લાસ્ટ યર. એટલે આ રિપોર્ટ લખવામાં આપણને મદદરૂપ થાય. અને જે તમે જો માની લો કે વેરાવળનો રિપોર્ટ આવે તો તમારે આ વાત લખવી જોઈએ કે માછીમાર માટે ગયા હતા, તો હોડી છે એ
લાયસન્સ વગરની હોય, જૂની થઈ ગઈ હોય, એ માત્ર પેસેન્જર માટેની હોય ને કાર્ગો માટે લઈ ગયા હોય, એટલે દુર્ઘટનાઓ બનતી હોય છે. તો આ એક તર્ક માટે થઈને જરૂરી છે. અને આપણે તર્ક એટલા માટે જરૂરી છે કે પરીક્ષામાં રિપોર્ટ લખવાનો છે. તો બોટમેન પાસે લાયસન્સ નહોતું, આ રીઝન છે. એટલે વધારે એ કારણ છે. ઇવન ધ લાયસન્સ ઓફ ધ બોટ ઓલ્સો એક્સપાયર્ડ. વ્યક્તિનું લાયસન્સ એક્સપાયર થાય એમ બોટનું પણ લાયસન્સ એક્સપાયર થાય. જેમ વાહનનું લાયસન્સ એક્સપાયર થાય, તો અહીંયા બોટનું લાયસન્સ એક્સપાયર થઈ ગયું હતું, તો એ બોટ ચાલતી હતી. ધ બોટ હેડ નો લાઈફ, એટલે બોટ પોતે જ તે મૃત થઈ ગઈ હતી. ધ બોટ હેડ નો લાઈફ જેકેટ્સ ઓર એની સેવિંગ ટૂલ્સ. વધારામાં દરેક બોટની અંદર લાઈફ જેકેટ્સ હોવા જોઈએ, જેનાથી લોકોનું જીવન બચે. જેને તરતા ન આવડે એ કમસે કમ બચી જાય. તો દરેક લોકોએ આની કાળજી રાખવી જોઈએ બેસતા પહેલાં. તો તપાસ કરવી જોઈએ. ન તો પેસેન્જર તપાસ કરે, કદાચ પેસેન્જરને આવી ખબર ન પડતી હોય તો જે બોટમેન છે એને તો ખબર પડતી હોય, એમનો વ્યવસાય છે, તો ધે હેવ ટુ બી વેરી કેરફુલ. But here, carelessness of the boatman or the boat owner could be seen. Neither he cares of the load, nor he has license, or not having life-saving tools, life jackets. Hence, such a horrible mishap you can say. એટલે વ્યક્તિઓએ પણ સાવધ રહેવું જોઈએ. એટલે આવી ટ્રેજડી બનવા પાછળનું કારણ આપણે પ્રેસ રિપોર્ટ્સમાં લખીએ છીએ. ધી ડિસ્ટ્રિક્ટ કલેક્ટર વિઝિટેડ ધી પ્લેસ. કઈ જગ્યાએ આપણે કે એક્સિડન્ટમાં તો હોય તો અહીંયા જે જગ્યાએથી બેઠા હોય ત્યાં અને પૂછપરછ કરે, જુએ કે ખાતરી કરી લે કે અહીંથી લોકો બેઠા હતા કેમ. કલેક્ટર એટલા માટે ખાતરી કરવાની છે કે એની પાછળ ઘણી બધી બાબતો હોય તો એની ક્લેરિટી થઈ જાય. દાખલા તરીકે આ બધા લોકોનું ઇન્સ્યોરન્સ પોલિસી હોય તો આ જ લોકો છે કેમ, અહીંથી જ બેઠા હતા કેમ, હકીકતે આ જ ઘટના બની છે એ કોઈ બીજા કારણો છે. એટલે અલગ અલગ બાબતો, હ્યુમન લાઈફ છે, એટલે એટલા જ બધા કોમ્પ્લિકેશન્સ પણ, રીઝન્સ પણ હોવાના. એટલે કોઈ ગવર્મેન્ટ ઓફિશિયલ્સ એ ખાતરી કરી લે છે, બધી વસ્તુની ચેક કરી લે છે. એટલે કલેક્ટર છે વિઝિટ કરે અને જો એનું પણ કોટેશન હી સેડ, આઈ કોટ હિયર, વી હેવ ઓર્ડર્ડ એન ઇન્ક્વાયરી, વી આર વેઇટિંગ ફોર ધ રિપોર્ટ. મોટાભાગે ગવર્મેન્ટ ઓફિશિયલ્સ કોઈ વિખવાદોમાં પડતા હોતા નથી. એટલે એ આવા ક્લિશે ટાઈપના સ્ટેટમેન્ટ્સ આપતા હોય. પણ અલબત્ત આપણને સ્ટેટમેન્ટની ખબર હોવી જોઈએ, એ એમનું કામ કરે. આપણે બિંગ સ્ટુડન્ટ વી હેવ ટુ રાઇટ ધ રિપોર્ટ. એટલે વોટ સોર્ટ ઓફ ક્લિશે સ્ટેટમેન્ટ્સ કેન બી ધેર. એટલે આવું રિપોર્ટ્સ વાંચે તો આપણને ખ્યાલ આવે. એટલે અહીંયા આવીને કલેક્ટર શું કીધું, હવે અમે તપાસનો આદેશ આપ્યો છે, રિપોર્ટ એના જોઈએ છીએ, એના આધારે જે કે આવશે એ તમને કહીશું. અત્યારના તબક્કે તો અમે તમને નથી કહી શકીએ, કેવું ન જોઈએ. એટલે જવાબદાર વ્યક્તિ છે, એનું વજન છે, એટલે એ આવું વિધાન કરે છે. અનકોચ, હી કન્ફર્મ ધ ડેથ ઓફ 17 પીપલ. કલેક્ટરે બહાલી આપી છે કે હા સાચી વાત છે, 17 પીપલ હેવ બીન ડાય. તમે જોઈ શકશો કે ડેથ રિપોર્ટમાં આવું બધું અગડમ બગડમ અનસર્ટન્ટી રહ્યા કરતી હોય. ન્યૂઝપેપરમાં વાળા કંઈક સંખ્યા આપે, ગવર્મેન્ટ કંઈક સંખ્યા આપે, હોસ્પિટલ કંઈક સંખ્યા આપે, પોલીસ કંઈક સંખ્યા આપતી હોય, કોઈની વચ્ચે મેળ ન હોય. એનો મતલબ શું છે કે કોઈ ક્યાંક મેટર્સ એ સંતાડી રહ્યું છે. શા માટે સંતાડ્યું છે, શું કામ સંતાડ્યું, એના કારણો અલગ અલગ હોય, દરેક પોતાની રીતે જોતું હોય. એટલે સામાન્ય સરકાર તરફથી જે ફિગર્સ મળે એ આપણે માનવાની હોય છે. The information is sent to the relatives of the dead people. આ ઘટનામાં જે બન્યું તો એના રિલેટિવ્સને માહિતી આપવાની. તમને થાય કે તમને ક્યાંથી ખબર પડી કે આ મરી ગયા, એ થોડા કહેવા મને મારા સગાવાલા કોણ છે, રિલેટિવ કોણ છે. આમ છતાં જે મૃત્યુ પામ્યા એમના સગાવાલાને જાણ કરવામાં આવી. કેવી રીતે જોઈએ? અચ્છા, આમાં તો નથી લખ્યું. તો જે ડેડ બોડી મળ્યા એના ખિસ્સામાંથી કંઈક તો મળ્યું હોય કે નહીં. કોઈનું એટીએમ કાર્ડ હોય, કોઈનું ડેબિટ કાર્ડ હોય, કોઈનું આઈડેન્ટિટી કાર્ડ હોય, કોઈ લાયસન્સ કાર્ડ હોય, ખિસ્સામાં બીજા કંઈ કાર્ડ મળ્યા હોય, કોઈ ને કોઈ પ્રૂફ આઈડેન્ટિટી
એ ગવર્મેન્ટને હાથ લાગે અને એના આધારે એ માહિતી મેળવી લે અને એના આધારે એમના કોણ રિલેટિવ્સ છે, ક્યાંથી આવેલા હતા, શું હતું, એટલે તરત જ આવી રીતે કોન્ટેક્ટ થઈ શકે. It is indeed a tragic thing that two families were completely thrown. આ બધી ઇન્ફોર્મેશન મળેલા પરથી ખ્યાલ આવ્યો કે રિયલી શોકિંગ મેટર કે ટુ ફેમિલીઝ એ કમ્પ્લીટલી આમાં નાશ પામ્યા, કોઈ બચ્યું નહીં. બે પરિવાર સંપૂર્ણ રીતે મૃત્યુને ભેટ્યા. Among the dead, there were 2 engineers and 2 women teachers. એ પણ કઠણાઈ છે કે આમાં તો બે તો એન્જિનિયર હતા અને બે શિક્ષકો હતા. An old man and a woman were with them. અને સાથે સાથે એક વૃદ્ધ સ્ત્રી પુરુષ પણ હતા. It is believed that the families were going for a pilgrimage. એટલે વૃદ્ધ હતા, એના ઉપરથી આપણને ખાતરી થાય સ્ત્રી પુરુષો બાળકો હતા કે આ લોકો કોઈ યાત્રાના માટે થઈને ધાર્મિક પ્રસંગ માટે થઈને જતા હોવાનું કારણ મળી આવે છે. The final paragraph. The government strictly ordered not to carry overweight, but the boatmen neglect because of their need, and on the other side, passengers also show carelessness leading to such tragedies. Government newspaper reporter is neutral. He is not taking any side of the parties. And what is their view? And they said that this may be the really a shocking matter that government has ordered. They are taking very strict actions, but people are not following them, or the boatmen and the boat owners are also careless. Hence, even though it may be a government policy, rules and regulations, strict measures are taken, uh, things are not in favor of people because people show their carelessness. તો આવું એક ન્યૂઝપેપરનું સ્ટેન્ડ છે કે નિયમો તો બનાવેલા જ છે, સરકારે આગ્રહે રાખે છે, આ બધું કહેવામાં પણ આવેલું છે, પણ નિયમોનું પાલન કોણ કરે? અને એના કારણે આવી કરુણાંતિકાઓ સર્જાતી રહેતી હોય છે. તો આ સાથે સાથે મેં તમને એ પણ મેન્શન કર્યું છે કે ઓખા કે જખો કે મુન્દ્રા કે વેરાવલ, તો એવા બંદરેથી શિપ જતું હોય તો કેવી રીતે રિપોર્ટ લખી શકાય, કેવી રીતે મૃત્યુઆંક દેખાડી શકાય, શું કારણો ચર્ચા કરી શકાય, શા માટે એ બધા ફિશરમેન જતા હતા, ક્યાં જતા હતા, કોણ કોણ સાથે હતા, શું એમણે કેરલેસનેસ દાખવી. દાખલા તરીકે બંદરો ઉપર ક્યારેક તોફાનો થતા હોય તો અલગ અલગ સિગ્નલ્સ મૂકવામાં આવતા હોય અને એને અવગણીને એ લોકો દરિયા ખેડવા ગયા હોય, બહુ દૂર ગયા હોય, વમળો હોય, હાઈ ટાઈડ હોય, એના કારણે પણ થોડી દુર્ઘટનાઓ બનતી હોય. તો આવા અલગ અલગ કારણો એ તમારા મનમાં show you how things can be written, what things can be there. That is how we end the report. આ સાથે આપણે અલગ અલગ રિપોર્ટ્સની જે વાત કરવાની હતી એ કરી છે. બધા રિપોર્ટ્સ તમારી સામે નથી મૂકતો, ટેક્સ્ટમાંથી તમે જોઈ શકો છો. હવે આવતીકાલે આપણે કોલેજ એક્ટિવિટી રિપોર્ટ્સ કરશું. સી યુ. થેન્ક યુ વેરી મચ. ગુડ ડે.